હેલો મિત્રો, આજે આપણે એક્ટિવિટી 4 નો અભ્યાસ કરીશું. એક્ટિવિટી 4 માં આપણને આપ્યું છે રીડ ધ ડાયલોગ, એટલે શું થાય? સંવાદ વાંચો. ડાયલોગ એટલે સંવાદ. સંવાદ વાંચો. મહેશ ઓપન એન અકાઉન્ટ ઇન અ બેંક. મહેશ બેંકમાં એક ખાતું ખોલાવવા ઈચ્છે છે. વોન્ટ એટલે શું થાય મિત્રો? ઈચ્છા. ઓપન એટલે ખોલાવવું. મહેશ બેંકમાં ખાતું ખોલાવવા ઈચ્છે છે. ગોઝ ટુ ધ બેંક, એ બેંકમાં જાય છે. હી મીટ્સ ધ મેનેજર, એ મેનેજરને મળે છે. મહેશ સેઝ, મહેશ કહે છે. શું કહે છે? મે આઈ કમ ઇન સર? સર આવું સાહેબ? મેનેજર સેઝ યસ યુ મે, હા તમે આવી શકો છો. વોટ કેન આઈ ડુ ફોર યુ, હું તમારા માટે શું કરી શકું? મહેશ સેઝ, મહેશ કહે છે. આઈ વોન્ટ એન એફડી અકાઉન્ટ ટુ બી ઓપન્ડ, હું એક એફડી એકાઉન્ટ ખોલવા ઈચ્છું છું. ધ બેંક એટલે કે બેંકમાં, બેંકમાં એક એફડી એકાઉન્ટ ખોલવા ઈચ્છું છું. મેનેજર સેઝ, મેનેજર કહે છે ઓકે. મેનેજર શું કહે છે ભાઈ? ઓકે, બરાબર. ટેક ધીસ ફોર્મ, આ ફોર્મ લો. ફિલ ઇન ધ ડિટેલ્સ, એમાં વિગતો ભરો. મહેશ સેઝ સર, મહેશ કહે છે સર આઈ હેવ ફિલ્ડ અપ ધ ફોર્મ. મહેશ કહે છે સર મેં ફોર્મ ભરી દીધું છે. મેનેજર શું કહે છે? મેનેજર સેઝ, મેનેજર કહે છે નાઉ પેસ્ટ યોર ફોટોગ્રાફ, હવે તમારો ફોટોગ્રાફ પેસ્ટ એટલે લગાવી દો. એન્ડ સાઇન ઇટ, અને સાઇન એટલે કે સહી કરી દો. મહેશ સેઝ હિયર ઇટ ઇઝ, મહેશ કહે છે આ રહ્યું. મેનેજર સેઝ, મેનેજર કહે છે ભાઈ હાઉ મચ મની ડુ યુ વોન્ટ મી ટુ ડિપોઝિટ, મેં મને કેટલા પૈસા જમા કરાવવા ઈચ્છો છો? મહેશ સેઝ ₹500, મહેશ કહે છે 500 રૂપિયા. મહેશ કેટલા પૈસા જમા કરાવવા ઈચ્છે છે મિત્રો? 500 રૂપિયા. મેનેજર સેઝ ઓકે, મેનેજર કહે છે બરાબર. નાઉ ગીવ યોર ફોર્મ મની, એ તમારો ફોર્મ અને પૈસા આપો. કોને ભાઈ? ટુ ધ કેશિયર, કેશિયરને આપો. તમારા ફોર્મ અને પૈસા કેશિયરને આપો. હી વિલ ગીવ યુ અ પાસબુક, એ તમને શું આપશે ભાઈ? એક પાસબુક આપશે. મહેશ સેઝ, મહેશ કહે છે થેન્ક યુ સર, મહેશ કહે છે તમારો આભાર સર. મહેશ બેંકમાં પોતાનું એકાઉન્ટ ઓપન કરવા ગયું છે. એ મિત્રો, તો આપણી આ એક્ટિવિટી અહીંયા પૂરી થાય છે.